नमस्कार, न्यूज फोकस में हूं धर्मेश गणात्रा, आप सौनु स्वागत करू छू। शुरुआत करिए आज ना मुख्य समाचार थी। दिल्ली विधानसभा माटे चूंटणी ढंढेरो बहार पाड़ी सस्ता वीजळी पाणी जेवा वचन आपती कांग्रेस। अजय माकने कह्यु भ्रष्टाचार विरोधी आंदोलन समये केजरीवाल भाजप प्रत्ये कूणु वर्तन दाखवे तेवी पेरवी करनार हता किरण बेदी। भारत अने अमेरिका ने साहजिक भागीदार गणावता अमेरिकी राष्ट्रपति बराक ओबामा। शेखर गुप्ता ने इंटरव्यू में कह्यु पाकिस्तान माथी थतो त्रासवादी दूरी संचार साखी नहीं लेवाय। सांस्कृतिक राजधानी नू बिरुद सार्थक थाय तेवा भव्य महोत्सव वर्डफेस्ट ने खुल्लो मुक्ता मुख्यमंत्री आनंदीबेन पटेल। संगीत अने शिस्तनी संगत माटे बाळकोने शिखामण साथे तेमणे कह्युं प्रवासन नक्शा पर छवाशे वडोदरा। देशनो जय जयकार करवा माटे काफी छे तेवा बे शब्दों जय हिंदनी बक्षीस आपनार नेताजी बोसनी आजे 118मी जन्म जयंति। आजादी माटे लश्कर उभू करनार महानायक सुभाष बाबू ने भारत करे छे 100-100 सलाम। समाचार जोईए विगतवार। दिल्ली विधानसभा चूंटणी माटे आजे कांग्रेस तरफथी चूंटणी ढंढेरो बहार पड़ायो हतो। आ प्रसंगे दिल्ली प्रदेश कांग्रेस अध्यक्ष अरविंदर सिंह लवलीए कह्युं कि जो कांग्रेस सत्ता पर आवशे तो दिल्लीनी जनता ने सस्ता दरे वीजळी पाणी अपाशे। कांग्रेसनुं चूंटणी तंत्र संभाळनार प्रवक्ता अजय माकने पत्रकारोने संबोधन करता जणाव्युं कि किरण बेदी अने जनरल वीके सिंहे देशनी जनतानी माफी मांगवी जोईए। आ लोको जे पार्टी सामे भ्रष्टाचारनी लड़ाई लड़ी रह्या हता तेनी साथे आजे जोड़ाईने कांग्रेसने निशान बनावी रह्या छे। भूतकाळमां ज्यारे अरविंद केजरीवालनी भ्रष्टाचार विरोधी झूंबेश चरम सीमाए हती त्यारे खुद किरण बेदीए तेमने भाजप प्रत्ये कूणु वलण राखवा समजाव्या हता। आज कांग्रेस पार्टी केजरीवाल जी से भी, किरण बेदी जी से भी, जनरल वीके सिंह जी से भी ये पूछना चाहती है कि आपके ही पुराने साथी जब एक दूसरे के ऊपर कीचड़ उछाल रहे हैं, तौलिया खींच रहे हैं नीचे एक दूसरे का, तो ऐसे समय के ऊपर आप लोगों का क्या जवाब है? क्या आप लोग सामने आकर के देश की जनता से माफी मांगेंगे? और जो बात सबसे बड़ी है वो सच्चाई है, इतिहास है, और सच्चाई और इतिहास ये है कि करप्शन की इस मूवमेंट के अंदर केवल और केवल कांग्रेस पार्टी को टारगेट किया गया। प्रजासत्ताक दिवस परेडना मुख्य अतिथि बनवा भारत आवी रहेला अमेरिकी राष्ट्रप्रमुख बराक ओबामानी मेहमान नवाजी माटे भारत थनगनी रह्यु छे। आजादी पछी पहेलीवार सौथी पावरफुल अतिथि साथे योजानार परेडनी तैयारी पूर्ण थई गई छे, परंतु बन्ने देशों वच्चे व्यापारी संबंधों वधु मजबूत बने तेवा नवा अनेक करारोनी रूपरेखा घड़ाई रही छे। तो परमाणु ईंधण माटेनी संधिमां दुर्घटना समये जवाबदारीना मुद्दे पड़ेली मड़ागांठ उकेलवा पण मथामण चाली रही छे। अमेरिकी प्रमुख बराक ओबामा भारतना प्रजासत्ताक दिन परेड समारंभमां भाग लेवा भारतनी 3 दिवसनी मुलाकाते आवी रह्या छे। प्रधानमंत्री नरेन्द्र मोदीए सप्टेम्बर 2014 अमेरिकानी मुलाकात लीधा पछी बन्ने नेताओ बीजी वार मळी रह्या छे त्यारे 10 वर्ष पहला सधायेला ऐतिहासिक बिन लश्करी परमाणु करारना अमलना मुद्दे कोई समझूती सधाशे के केम तेना पर देशनी नजर टकेली छे। એકાઉન્ટેબિલિટીના મુદ્દે ભારતની સંસદે પસાર કરેલા કાયદા પછી તે કાયદાની મર્યાદામાં આ જટિલ પ્રશ્નનો ઉકેલ શોધવા કોન્ટેક્ટ જૂથ પ્રયાસ કરી રહ્યું છે। વિદેશ મંત્રાલયે આશા વ્યક્ત કરી છે કે અમેરિકી પ્રમુખ બરાક ઓબામાની ભારત યાત્રાથી બંને દેશોના સંબંધ સુદૃઢ થશે। We see the visit of President Obama to India as strengthening our ties across full breadth of our full spectrum relationship. Ties between our governments, ties between our peoples, and ties between our institutions. વર્ષ 2015 બંને દેશો માટે વેપાર અને રોકાણ મોરચે સીમાચિહ્ન રૂપ બની રહે તે માટે બંને દેશો ભારત અને અમેરિકા રોકાણ દરખાસ્ત તૈયાર કરવામાં વ્યસ્ત છે। હૈદરાબાદ હાઉસ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથેની પ્રતિનિધિ મંડળ કક્ષાની દ્વિપક્ષીય મંત્રણામાં અમેરિકી પ્રમુખ ભાગ લેશે। બંને દેશો વાર્ષિક 100 અબજ ડોલરના વેપારને 500 અબજ ડોલરની સપાટીએ લઈ જવાના લક્ષ્ય સાથે આગળ વધી રહ્યા છે। તે સંજોગોમાં અમેરિકા ડિજિટલ ઇન્ડિયા પ્રોગ્રામ ઉપરાંત સ્માર્ટ સિટી પ્રોગ્રામ હેઠળ અજમેર, વિશાખાપટ્ટનમ, અલ્હાબાદને વિકસાવવા પહેલ કરી શકે છે। મેક ઇન ઇન્ડિયા કાર્યક્રમ અંતર્ગત સંરક્ષણ અને નાણાકીય ક્ષેત્રમાં અમેરિકા રોકાણ કરી શકે છે।
एफडीआई मोर्चे छूटछाटो वधता भारत अने अमेरिकानी कंपनीओ संरक्षण रेलवे वीमा क्षेत्रे हाथ मिलावे तेवी शक्यता छे। अमेरिकी प्रमुख 26 जान्युआरी ना रोज राजपथ खाते योजानार गणतंत्र दिवस परेड समारंभमां उपस्थित रहेशे। नरेन्द्र मोदी अने बराक ओबामा आकाशवाणी परथी 27 जान्युआरीए प्रसारित थनारा मन की बात कार्यक्रममां साथे भाग लेवाना छे। ओबामा जी हैं जो आ रहे हैं वो दिल्ली में आएंगे और हो सकता है वो यूपी राजस्थान बिहार इन क्षेत्रों में ना पहुंच पाए और रेडियो एक ऐसा विकल्प है जो क्षेत्र के जो देहात क्षेत्र हैं उनमें भी बचता रहता है, उस माध्यम से सभी लोग उनकी बात को अच्छे तरीके सुन सकते हैं। तारीख 27 ना रोज ताजमहल निहाड़ी ने ओबामा दंपति भारत नी विदाई लेशे। दूरदर्शन समाचार अहमदाबाद। गुजरात विधानसभानुं अंदाजपत्र सत्र 23 फेब्रुआरीथी शुरू थवानी विधिवत जाहेरात करवामां आवी छे। गुजरात विधानसभाना सचिव श्री डीएम पटेलनी यादी मुजब राज्यपाल श्री ओपी कोहलीए भारतना संविधानना अनुच्छेद खंड 1 मळेली सत्तानी रूए 13 गुजरात विधानसभाने सोमवार ने 23 फेब्रुआरी 2015 रोज बपोरे 12 विधानसभा गृहमां छठ्ठा सत्र माटे मळवा आह्वान कर्युं छे। सत्रनी शरूआत राज्यपालश्रीना अभिभाषणथी थती होय छे। सत्र दरमियान नाणामंत्री द्वारा अंदाजपत्र रजू करवा साथे संख्याबंध विधेयको रजू कराशे। वडोदरा खाते मुख्यमंत्री आनंदीबेन पटेले गुजरातना सौथी मोटा सांस्कृतिक महोत्सवनुं बिरुद पामवा जई रहेला वडफेस्टनो प्रारंभ करावे हतो। शाळाना 10,000 बाळको द्वारा एक साथे ड्रम वगाडवानी ड्रम सर्कल इवेंट बाद हवे यानीनी कॉन्सर्ट माटे वडोदरा थनगने छे। मुख्यमंत्री आनंदीबेन की हाजरी में वर्डफेस्ट जेवा भव्य सांस्कृतिक महोत्सव मंगलाचरण करवा माटे 10,000 बाळकोना ड्रम वादन नो कार्यक्रम रखायो हतो। नाद ब्रह्मनी उपासना माटेना वाद्य एवा ड्रम उपर थपाट मारवामां तमाम अतिथिओ पण मशगूल थई गयेला। वडफेस्ट ने शुभेच्छा आपवा साथे मुख्यमंत्री आनंदीबेने संगीत साथे शिस्तना गुणनी संगत ने आदर्श गणावी हती। बाळकोमां संस्कार आवे, शिस्तनी भावना आवे, स्वच्छता प्रत्ये लगाव थाय, राष्ट्रीय भावना प्रेरित थाय, अने आ देश मारो छे, गुजरात मारू छे, वडोदरा मारू छे, शहर मारू छे, अने शाळा पण मारी छे, एवा एक भाव साथे આવતીકાલના ઉજ્જવળ ભવિષ્ય માટે આપણે આ બધા કાર્યક્રમો કરી રહ્યા છીએ। तो मानव संसाधन विकास मंत्री स्मृति ईरानीए पण बाळ कलाकारों ने प्रोत्साहित कर्या हता। आप सबने हमारे लिए रंबल किया, अभी एक जोरदार रंबल अपने लिए करें आप। वडफेस्ट निमित्त योजायेला कला प्रदर्शन नु पण मुख्यमंत्री आनंदीबेने उद्घाटन कर्यु हतु। हस्तकला तथा चित्रकलाना विरल नमूनाओ अहीं रजू थया छे। वडोदरानो प्रवासन स्थळ तरीके विकास करवामां वडफेस्ट निमित्त बनशे तेवुं मुख्यमंत्रीए कह्युं हतुं। मानवनी ज्यारे जिंदगीमां ज्यारे थाक अनुभवतो होय छे त्यारे एने कंई ने कंई मनोरंजन जोईतुं पण होय छे, तो मनोरंजन पण छे, शीखवा माटेनुं पण छे, जाणवा माटेनुं पण छे, अने एक टूरिझमनुं सेंटर आपणुं वडोदरा बने एना माटे पण आ कार्यक्रमो करवा जोईए, અને ટુરિઝમ વધે તો એની સાથે સાથે લોકોને રોજગારી પણ પ્રાપ્ત થતી હોય છે, એટલે અનેક અનેક પરિણામો આને કારણે આવતા હોય છે। સામૂહિક ડ્રમ વાદનથી શરૂ થયેલા વર્લ્ડ ફેસ્ટની સાચી રંગત રાતે યોજાયેલા યાનીના કોન્સર્ટથી જામશે, ત્યારે ગુજરાત બોલશે વાહ યાની। દૂરદર્શન સમાચાર અમદાવાદ। केंद्रीय मानव संसाधन विकास मंत्री स्मृति ईरानीए आज सरदार पटेल एजुकेशन ट्रस्ट आणंदना कार्यक्रम में उपस्थित रही ट्रस्टनी प्रवृत्तिओने बिरदावी हती। तेमणे सांसदनी ग्रांटमांथी आणंद जिल्लानी 3 एनजीओ अने 9 प्राथमिक आरोग्य केन्द्रों माटे अद्यतन सुविधाथी सज्ज एम्ब्युलेंस वेननुं दर्दीओनी सेवा माटे लोकार्पण कर्युं हतुं। आ प्रसंगे श्रीमती ईरानीए जणाव्यूं के ट्रस्ट द्वारा 4 गामडानी प्राथमिक शाळाओने दत्तक लईने साचुं शिक्षण आपीने शहेरी बाळकोनी समकक्ष बनाववानो प्रयास प्रशंसनीय छे।
આ અગાઉ શ્રીમતી ઈરાનીએ આણંદ નગરપાલિકાના સફાઈ અભિયાનમાં ભાગ લીધો હતો. સંગઠનના અમારા બધા વરિષ્ઠ નેતાઓ સાથે અમે આ 12 એમ્બ્યુલન્સીસ આણંદ જિલ્લાને આપીએ છીએ. એની સાથે સાથ આ કાર્યક્રમ પછી પ્રધાનમંત્રી આદર્શ ગ્રામ યોજનામાં જે માંગરોલ ગ્રામ છે એને હું અડોપ્ટ કરું છું, એટલે ત્યાં પણ જઈને લોકો સાથે મુલાકાત કરીશ અને એમની સાથે મળીને ગ્રામનું કેવી રીતે વિકાસ થાય એની ચર્ચાઓ પણ કરીશ. પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે આજે ભાજપના પ્રદેશ પ્રમુખ આરસી ફળદુના અધ્યક્ષસ્થાને ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક યોજાઈ હતી, જેમાં ગુજરાતના નવનિર્મિત જિલ્લા અને તાલુકાના પ્રમુખ ઉપપ્રમુખોની વરણીના મુદ્દાને લઈને મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, મંત્રી વિજય રૂપાણી, પ્રદેશ મહામંત્રી ભીખુભાઈ દલસાણીયા અને અગ્રણીઓ વચ્ચે તાલુકાના નવા પ્રમુખોની નિમણૂક બાબતે ચર્ચા વિચારણા થઈ હતી. મંત્રી વિજય રૂપાણીએ જણાવ્યું કે 38 જિલ્લાના પ્રમુખ ઉપપ્રમુખોની નિમણૂક માટે મોકલવામાં આવેલા નિરીક્ષકોએ જિલ્લાના સંગઠનના લોકો સાથે આ બાબતે વાતચીત કરી હતી. જે નવા તાલુકાઓ બન્યા એ નવા તાલુકામાં પ્રમુખ તાલુકા પંચાયતના ઉપપ્રમુખની ચૂંટણી છે. લગભગ 38માંથી 24થી વધુ તાલુકા પંચાયતોમાં ભાજપની સ્પષ્ટ બહુમતી છે. એના પ્રમુખ અને ઉપપ્રમુખ નક્કી કરવા માટે અમે લોકોએ નિરીક્ષકો મોકલ્યા હતા. એ જિલ્લાના સંગઠનના લોકોની સાથે નિરીક્ષકોનો રિપોર્ટ લઈ અને અત્યારે પ્રમુખ અને ઉપપ્રમુખની વરણીની પ્રક્રિયા ચાલી રહી છે. નાણામંત્રી અરુણ જેટલીએ દત્તક લીધેલા વડોદરા જિલ્લાના કરનાળી ગામે માહિતી અને પ્રસારણ મંત્રાલયના ડિરેક્ટોરેટ ઓફ ફિલ્ડ પબ્લિસિટી એટલે કે ડીએફપી દ્વારા વિશેષ પ્રચાર કાર્યક્રમ યોજાઈ ગયો. મોદી સરકારની મહત્વાકાંક્ષી યોજનાઓની વાત લાભાર્થી સમૂહ સુધી પહોંચાડવા માટે યોજાયેલી આ ઝુંબેશમાં સાંસદ રામસિંહ રાઠવા તથા ડીએફપીના પ્રિન્સિપલ ડિરેક્ટર જનરલ નીલમ કપૂર હાજર રહ્યા હતા. નર્મદા કિનારે વસેલા કરનાળી ગામે આવો કાર્યક્રમ યોજવાની જહેમત ગુજરાત એકમનો હવાલો સંભાળતા ડિરેક્ટર સંતોષ કુમારે ઉઠાવી હતી. સ્વચ્છતા ઝુંબેશ, જનધન યોજના તથા બેટી બચાવો બેટી પઢાઓ જેવી યોજનાઓની રૂપરેખા સમજાવતી પુસ્તિકાઓનું બહોળું વિતરણ કરાયું હતું. જેટલી જેટલી યોજનાઓ હોય એ ચાહે બેટી બચાવો આંદોલન હોય કે જનધન યોજનાઓ હોય, સ્વચ્છતા અભિયાન હોય કે આ સિવાયની અનેક જે યોજનાઓ છે એને માહિતગાર કરવા અને લોકો સુધી લઈ જવા માટે આવા જુદી જુદી જગ્યાએ કેમ્પો થાય છે ને લોક માહિતી અપાય છે. કે મારે પ્રધાનમંત્રી કે જો ખાસ કાર્યક્રમ હૈ બેટી બચાવો બેટી પઢાઓ યોજના જનધન યોજના ઉસકે બારે મેં પ્રચાર કિયા, ગુજરાત કે લોગો કે સાથ બાતચીત હુઈ યહાં પે ઓર હમને પૂરે કાર્યક્રમ કે બારે મેં બતાયા, ભારત સરકાર ને ક્યા ક્યા કાર્યક્રમ કિયે હૈ લોગો કે લિયે ઓર કૈસે ઉસકા લાભ ઉઠાયા જા સકતા હૈ ઉસકે બારે મેં યહાં પે પ્રચાર હુઆ. અમેરિકાના તુલસા સિટીથી આવેલા ઉચ્ચ પ્રતિનિધિમંડળે પાટણ નગરને સિસ્ટર સિટી તરીકે વિકસાવવાની નેમ વ્યક્ત કરી છે. અત્યાર સુધીમાં 7 દેશોમાં સિસ્ટર સિટી કરાર બાદ હવે ભારતમાં પાટણ શહેરને 8મા નંબરે સિસ્ટર સિટી તરીકે અપનાવવામાં આવશે. આજે બપોરે પાટણ ખાતે તુલસા સિટીનું 18 સભ્યોનું ડેલિગેશન આવી પહોંચતા પાટણવાસીઓએ ભારતીય પરંપરા પ્રમાણે કુમકુમ તિલક અને ફૂલોથી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. 18 સભ્યોના શિક્ષણ અને વ્યાપાર જગતના નિષ્ણાતો સહિતના ડેલિગેશનના સભ્યોએ કોલેજમાં બાયોટેકનોલોજી વિભાગની મુલાકાત લઈને કોન્ફરન્સમાં હાજરી આપી હતી. તુલસા સિટીમાં નિવાસ કરતા પાટણના દયાળ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે શિક્ષણ ક્ષેત્રે નવી સંભાવનાઓ ચકાસવા આ ડેલિગેશન પાટણ આવ્યું છે. તુલસામાંથી 18 ડેલિગેટ છે અને તુલસા ગ્લોબલ અલાયન્સ એમના પ્રિન્સિપલ સાથે છે અને અમારું કામ છે કે પાટણને સિસ્ટર સિટી બનાવીએ. એક વ્યંઢળ તરીકે કઠિન જિંદગી પસાર કરવાનું જેમની કિસ્મતમાં લખાયેલું છે તેવી વ્યક્તિઓ પ્રત્યે સમાજ એક વિશિષ્ટ નજરે જુએ છે, પરંતુ એક વ્યંઢળ સમાજને કેવી નજરે જુએ છે તેની દરકાર ક્યાં કોઈ કરે છે? છતાં સુરતના વ્યંઢળોએ મહિલા સેવા માટે દાખવેલી દરકાર ખરેખર કેમ કાબિલે તારીફ છે તે સમજવા જુઓ આ રિપોર્ટ. Thank you.
घरेलु झगड़ा ने कारणे अनेक परिवारों तूटी रहा छे, त्यारे तूटता परिवारों ने बचावा माटे सूरतना किन्नरोए बीड़ू झड़प्यू छे। घरेलु हिंसानो भोग बनेली महिलाओं ने न्याय अपावो अने जो जरूर पड़े तो बन्ने पक्षों ने भेगा करीने तेमने समझावीने समाधान करावा जेवा सेवाकीय कार्योनो प्रारंभ पण सूरतना आ किन्नरोए कर्यो छे। तेमणे हेल्पलाइन पण शुरू करीने समाजने एक उदात्त उदाहरण पूरू पाड्यू छे। लोक समस्या निदान केंद्र स्थापित करके एक साल हो रहे हैं। ससुराल में दहेज के वास्ते या हत्याचारों में भ्रष्टाचारों में उन लोग को कुछ भी तकलीफ हो है ना, मदद ना करे तो वो समस्या हमारे पास ले आए तो उन लोग के लिए हम लड़ाई लड़ रहे हैं। हम इस संस्था में गरीबों की सेवा कर रहे हैं, जिसके पति दुख देते दहेज लड़कियों को दहेजों के लिए जला दे रहे, तलाक दे दे रहे, इस सब पे हम लोग किनको न्याय दिला के छोड़ते। અત્યાર સુધીમાં આવા 60 કેસ તેમની પાસે આવ્યા છે અને તેમાંથી 30 જેટલા કેસનો ઉકેલ પણ કિન્નરો લાવ્યા છે। પીડિત મહિલાઓને ન્યાય મળતા તેઓ પણ ખુશ છે। મે સમાજ સેવક કેન્દ્ર લોક સમસ્યા કિન્નર પાસ આઈ હું કે મુજે ઇન્સાફ દિલાઓ ઓર મુજે પૂરા ભરોસા કે અહીં ઇન્સાફ મિલેગા। સમાજમાં કિન્નરો દ્વારા શરૂ કરવામાં આવેલી આ સેવા અન્યો માટે પણ ઉદાહરણ પૂરું પાડનારી છે, તેમજ સમાજમાં કિન્નરોની શાખ વધારનારી છે। દૂરદર્શન સમાચાર અમદાવાદ। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનના પગલે પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા સોમનાથથી 22 કિલોમીટર દૂર આવેલા પ્રાચી તીર્થ ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું। દેશભરના શ્રદ્ધાળુઓ પિતૃતીર્થના જે સ્નાનકુંડમાં પૂજન સ્નાન કરે છે તે સ્નાનકુંડ સહિત પ્રાચીના પાવનકારી દેવાલયોની ગામ લોકોના સહકારથી સફાઈ કરવામાં આવી હતી। સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા સહિત 50થી વધુ કર્મચારીઓ, બ્રહ્મ સમાજના આગેવાનો અને ગ્રામજનોએ તીર્થકુંડમાંના કચરાનો ઢગલો અને ગંદકી દૂર કર્યા હતા। પ્રાચી એક એવું તીર્થ છે જ્યાં સરસ્વતી નદી પૂર્વમાં વહે છે। અહીંના મોક્ષ પીપળાને જળ રેડી વિધિ વિધાન મુજબ પૂજન કુંડમાં સ્નાન કરી ભાવિકો પિતૃ તર્પણ કરે છે। એ રીતે પ્રાચીતીર્થનું મહાત્મય ને ધ્યાનમાં રાખી અહીંયા મોટી સંખ્યામાં બહોળી સંખ્યામાં લોકો પ્રાચીના પીપળે પાણી ઢોળવા માટે લોકો આવતા હોય છે, ત્યારે આ તીર્થસ્થાનની સફાઈ કરવી એ ટ્રસ્ટ અમારી પોતાની ફરજ સમજી અને એનું સફાઈનું કાર્ય આજે ટ્રસ્ટના 40-50 કર્મચારીઓ સાથે અહીંયા આવી અને સફાઈનું કાર્ય આરંભ્યું છે। દેશનો જય જયકાર બોલાવવા માટે આજે પણ બોલાય છે તે જય હિન્દનો નારો ભારતને બક્ષનાર નેતાજી સુભાષચંદ્ર બોઝની આજે 118મી જન્મજયંતિ છે। જય હિન્દ હોય કે ચલો દિલ્હી કે પછી તુમ મુજે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા, સુભાષ બાબુના ત્રણે સ્લોગન ઇતિહાસમાં તેમના જેટલા જ અમર છે। તાપી નદીના કિનારે આજે પણ અંતરિયાળ લાગતા હરિપુરા ગામે પણ નેતાજીને એટલે યાદ કરાયા હતા કે 1938માં અહીં યોજાયેલા અધિવેશનમાં સુભાષ બાબુ કોંગ્રેસ પ્રમુખ બનેલા। આટલા ગુજરાત કનેક્શન સાથે પ્રસ્તુત છે સુભાષ સંસ્મરણ કથા। તુમ મુજે ખૂન દો મેં તુમે આઝાદી દૂંગા। નેતાજી સુભાષચંદ્ર બોઝે કરેલી આ હાકલ અંગ્રેજોની ગુલામીમાંથી ભારતને આઝાદ કરાવવા માટે નવલોહિયાઓને પ્રેરણા આપવામાં નિમિત્ત બની હતી। સશસ્ત્ર ક્રાંતિ વડે જ ભારત આઝાદ થઈ શકશે તેવું માનતા નેતાજીએ આઝાદ હિન્દ ફોજની ભારત બહાર રચના કરી। લશ્કરી ચઢાઈ દ્વારા ભારત સુધી પહોંચવા નીકળેલા લશ્કરને ચલો દિલ્હીનો નારો આપ્યો। નેતાજીનું લશ્કર બર્મા સુધી પહોંચી ગયું પરંતુ આગળ વધી શક્યું નહીં। આઝાદ હિન્દ ફોજે મહિલાઓ માટે ઝાંસીની રાણી રેજિમેન્ટની રચના કરી જેના કેપ્ટન હતા લક્ષ્મી સહગલ। સૈનિકોનો ઉત્સાહ વધારવા માટે તેમણે નારો આપ્યો જય હિન્દ, જે ભારતનું રાષ્ટ્રીય સૂત્ર બની ચૂક્યું છે। સુભાષચંદ્ર બોઝનો જન્મ 23 જાન્યુઆરી 1897માં ઉડીશામાં કટકના સંપન્ન બંગાળી પરિવારમાં થયો હતો। પ્રાથમિક શિક્ષણ બાદ માતા પિતાએ તેમને ઇમ્પિરિયલ સિવિલ સર્વિસ પરીક્ષાની તૈયારી માટે ઇંગ્લેન્ડની કેમ્બ્રિજ યુનિવર્સિટી મોકલ્યા હતા। લગન અને મહેનતથી સુભાષચંદ્રએ સિવિલની પરીક્ષામાં 4થું સ્થાન પ્રાપ્ત કર્યું, પરંતુ દેશને અંગ્રેજોની ગુલામીમાંથી છોડાવવા માટે નોકરીમાંથી રાજીનામું આપી તેઓ સ્વદેશ પરત ફર્યા અને સ્વતંત્રતા આંદોલનની લડતમાં જોડાયા। જો કે મહાત્મા ગાંધી સાથે વૈચારિક મતભેદ બહાર આવતા તેઓ કોંગ્રેસ પ્રમુખ જેવા હોદ્દે પહોંચ્યા પછી અલગ થઈ ગયા। ગાંધીજી અને નેતાજીનું ધ્યેય તો એક જ હતું, દેશની આઝાદી।
परंतु मार्ग जुदा हता। महात्मा गांधी ने सौ प्रथम राष्ट्रपिता तरीके संबोधित करना सुभाष बाबू ज हता। ते दरम्यान बीजू विश्व युद्ध शुरू थयो। सुभाष चंद्र नु मानवू हतुं के अंग्रेजोना दुश्मनों साथे मळीने आजादी मेळवी शकाय छे। तेमना विचारोने पामी जता अंग्रेज सरकारे नेताजी ने कोलकातामां नजरबंद कर्या, परंतु बोस चतुराईपूर्वक त्यांथी भागी छूट्या। स्वाधीनताना पुजारी सुभाष चंद्र बोसे भारत माताની आजादी माटे પોતાનું સર્વસ્વ ત્યાગીને પોતાની અપાર યોગ્યતા અને કાર્યશક્તિ માતૃભૂમિના ચરણોમાં સમર્પિત કરી દીધા હતા। દેશ માટે પોતાની જિંદગી ન્યોછાવર કરનાર નેતાજી આજે પણ દેશના યુવાનો માટે નાયક છે। પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી ट्वीट करीने सुभाष बाबू ने भावांजलि अर्पी हती। दूरदर्शन समाचार अमदावाद। प्रजासत्ताक दिवस प्रसंगे दिल्ली ना राजपथ ऊपर योजाती परेड भारतनी ओळख भारतनी शान बनी चुकी छे। आ वर्षे दुनियाना सौथी पावरफुल व्यक्ति एवा बराक ओबामा भारतना मेहमान बनवाना होवाथी आ वर्षनी परेड वधु जोरदार रहेवानी छे। त्यारे जोईए आजे योजायेला रिहर्सलनी एक झलक। राजधानी दिल्ली में प्रजासत्ताक पर्व की तैयारी पूरजोश में चाली रही है। आज प्रजासत्ताक पर्व फूल ड्रेस रिहर्सल करवामां आव्युं हतुं। जल थल और वायुसेना साथ अर्धसैन्य दलना जवानों शाळाना विद्यार्थी विद्यार्थिनीओए करेला रिहर्सल मनमोहक दृश्यों जोवा मळ्या हता। राजपथ पर थयेला रिहर्सल माटे सुरक्षानो पूरतो बंदोबस्त करवामां आव्यो हतो। राजपथ रोड उपर परेड ने लीधे ट्राफिक ने अन्यत्र वाळवामां आवशे। आ वर्षे प्रजासत्ताक पर्वमां अमेरिकाना राष्ट्रप्रमुख बराक ओबामा अतिथि विशेष छे। आथी दिल्लीमां अभूतपूर्व सुरक्षा व्यवस्था करवामां आवी छे। સ્માર્ટફોનનું આગમન થતાં ભારત આખું જાણે મોબાઈલ થઈ ગયું છે, ઓનલાઈન થઈ ગયું છે। ઇન્ટરનેટ કનેક્ટિવિટી સાથેના સેલ્યુલર ફોનની કૂદકે ને ભૂસકે વધતી જતી સંખ્યાએ પુરવાર કરી દીધું છે કે ગરીબ અને તવંગર વચ્ચેના ભેદ મોબાઈલ ફોને ભૂસી નાખ્યા છે। સમાજના પ્રત્યેક વર્ગ સુધી વૈજ્ઞાનિક શોધ સરખા ભાગે સમાનપણે ઉપલબ્ધ બની હોય તેવું આ એકમાત્ર અથવા તો નોંધપાત્ર દ્રષ્ટાંત છે। મોબાઈલ ફોનનો ફેલાવો ક્યાં પહોંચ્યો છે તેની વાત કહેતી સ્ટોરી પ્રસ્તુત છે। ભારતમાં સસ્તા સ્માર્ટફોન અને પરવડી શકે તે ભાવે ડેટા પ્લાનની ઉપલબ્ધિ વધતા મોબાઈલ ઇન્ટરનેટ વપરાશકારોની સંખ્યા કૂદકે ને ભૂસકે વધી રહી છે। ઇન્ટરનેટ એન્ડ મોબાઈલ એસોસિએશને દેશના 35 શહેરોમાં સર્વેક્ષણના અંતે અહેવાલમાં જણાવ્યા મુજબ ભારતનું ઇન્ટરનેટ માર્કેટ અમેરિકાના આ ક્ષેત્રના બીજા સ્થાનને ખૂંચવી લેવા આગળ વધી રહ્યું છે। ભારતમાં ગયા વર્ષે ડિસેમ્બરમાં 17.3 કરોડ મોબાઈલ વપરાશકારો હતા। ભારતના ગ્રામીણ વિસ્તારમાં ઇન્ટરનેટ વપરાશ વધી રહ્યો છે। ગયા વર્ષે ઓક્ટોબરથી તેનો વૃદ્ધિ દર 30% નોંધાયો છે અને આવી રહેલા 6 મહિનામાં આ વપરાશકારોની સંખ્યામાં 5.3 કરોડનો વધારો થવાની સંભાવના છે। આ વર્ષે માર્ચ સુધીમાં શહેરી અને ગ્રામીણ વિસ્તારના મોબાઈલ ઇન્ટરનેટ વપરાશકારોની સંખ્યા વધીને અનુક્રમે 14.3 કરોડ અને 4.9 કરોડના આંકડે પહોંચવાની સંભાવના છે। મોબાઈલના વપરાશ સાથે ભારતમાં મોબાઈલ બિલમાં પણ ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે। ગયા વર્ષે ભારતના મોબાઈલ વપરાશકર્તાના સરેરાશ માસિક બિલમાં 13% વૃદ્ધિ થઈ હતી। દેશભરમાં પ્રતિમાસ સરેરાશ બિલ રૂપિયા 439 રહ્યું હતું। સંગઠનના અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે દેશના 63% મોબાઈલ ઇન્ટરનેટ ગ્રાહકો માસિક રૂપિયા 100 થી 500નો ખર્ચ કરે છે। 1/4 ગ્રાહકો રૂપિયા 500 થી 1000 સુધીનો માસિક ખર્ચ કરે છે। મોબાઈલ ઇન્ટરનેટ ગ્રાહકો પૈકી 74% ગ્રાહકો પ્રાથમિક રીતે ઈમેલ માટે તેનો ઉપયોગ કરે છે, તો 61% ગ્રાહકો સોશિયલ નેટવર્કિંગ માટે તેનો ઉપયોગ કરે છે। તેઓ આ ઉપરાંત
ઓનલાઈન ચેટિંગ, વિડિયો નિહાળવા અને મ્યુઝિક સાંભળવા માટે પણ મોબાઈલ ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે. ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના જણાવ્યા મુજબ ભારતમાં ગયા વર્ષે 31 ઓક્ટોબરની સ્થિતિ મુજબ દેશમાં 93.54 કરોડ મોબાઈલ કનેક્શન્સ છે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. રાજકોટના માર્ગો ઉપર રાજવી ઠાઠમાટ સાથે પરંપરાગત ફૂલેકું નીકળ્યું હતું. જયદીપસિંહ ટીકા સાહેબના લગ્ન નિમિત્તે રાજવી પોશાકમાં સજ્જ રાજવી પરિવારો અને 5,000 જેટલા ક્ષત્રિયો તેમજ દેશ વિદેશથી આવેલા આમંત્રિતો પણ આ ઐતિહાસિક ફૂલેકામાં સામેલ થયા હતા. રાજકોટના રાજવી અને પૂર્વ નાણામંત્રી મનોહરસિંહ જાડેજાના પૌત્ર અને માંધાતાસિંહના પુત્ર જયદીપસિંહ ટીકા સાહેબના બેંગ્લોર પેલેસ ખાતે ડુંગરપુરના કુંવરી શિવાત્મિકા કુમારી સાથે લગ્ન થવા જઈ રહ્યા છે. ત્યારે ગુરુવારે રાજકોટમાં રણજીત વિલાસ પેલેસથી રાજાશાહી ઢબે ઐતિહાસિક ફૂલેકું નીકળ્યું હતું. આ અંગે જયદીપસિંહના પિતા અને રાજકોટના યુવરાજ માંધાતાસિંહે રાજવી પરિવાર માટે આ અનોખો અવસર હોવાનું જણાવ્યું હતું. ગર્વનો દિવસ એટલા માટે છે કે રાજકોટનું નામ એક મોટા ફલક ઉપર એક જવાનું છે, જ્યારે એક પ્રણાલી, એક પરંપરા આજે આપણે ફુલેકાની એક જીવંત રાખવાનો જે આપણો પ્રયત્ન છે. રાજવી પરિવારના આ શાહી ફુલેકામાં દેશમાં અનેક મોટા રજવાડાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામ રજવાડાઓમાં રાજકોટના રાજવી પરિવારમાં લગ્ન પ્રસંગે નીકળતું ફુલેકું અનેરું સ્થાન ધરાવે છે. દિલ્હી, બોમ્બે અને અમદાવાદથી આવેલી વિન્ટેજ કાર અને વિવિધ બેન્ડ સાથે નીકળેલા આ ફુલેકામાં મહારાણા પ્રતાપના વંશજ મેવાડના યુવરાજ લક્ષરાજસિંહ અને યુવરાણી નિવૃતા કુમારી, અન્ય રાજવી પરિવારના સભ્યો તથા દેશી વિદેશી મહેમાનો ઉત્સાહભેર જોડાયા હતા. While waiting in India, I'm from Russia, and it's actually the first time that I'm here. It looks so colorful, very impressive. Darbar Gopal Das Gandhi ji aur Sardar Patel ke sath azadi ke sangram mein shamil hue the, to unka jo rajya tha wo angrez sarkar ne chheen liya tha. ફુલેકામા 5,000 ક્ષત્રિય ભાઈઓ પરંપરાગત પોશાકો ધારણ કરીને જોડાયા હતા. ફુલેકાને પગલે શહેરના વિવિધ રાજમાર્ગો પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને ફુલેકાને એક નજર નિહાળવા માટે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. આ સાથે જ આજના ન્યૂઝ ફોકસનું અહીં સમાપન કરીએ. નમસ્કાર.